હેલો એવરીવન, કેમ છો? મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું સિંગદાણાની સુખડી, જેને સિંગપાક પણ કહીએ છીએ। અહીં બતાવેલી રીત પ્રમાણે તમે જો સિંગની સુખડી બનાવશો તો પહેલી વખત બનાવતા હશો તો પણ એકદમ સોફ્ટ અને સ્વાદિષ્ટ બને છે। તો ચાલો જોઈ લઈએ। મેં અહીંયા 2 વાટકી સિંગદાણા અને 1 વાટકી ગોળ લીધો છે। જે વાટકી ગોળ છે એટલા જ માપના બે વાટકી સિંગદાણા લીધા છે અને માપમાં કહું તો 300 ગ્રામ સિંગદાણા અને 130 ગ્રામ જેટલો ગોળ લીધો છે। સૌથી પહેલાં આપણે સિંગદાણાને શેકી લેવાના છે। તો સિંગદાણા આવી રીતે કોન્સ્ટન્ટ હલાવતા જઈને શેકવાના છે, જેથી વ્યવસ્થિત રીતે શેકાઈ જાય। બસ અહીં બતાવ્યા છે એ પ્રમાણે શેકાવા જોઈએ। હવે એને આપણે થોડા ઠંડા થવા દઈશું અને પછી હાથથી મસળીને એના ફોતરા અલગ પાડી લઈશું। ફોતરા અલગ થઈ જાય પછી મેં અહીંયા ઘરમાં રહેલા જાળીવાળા ઝારાથી એને આ રીતે ચાળીને સિંગ અલગ કરી લીધી હતી। તો બધી સિંગ ચોખ્ખી કરી લીધી છે। હવે એને આપણે મિક્સચર જારમાં ક્રશ કરી લેવાની છે। તો બસ આ રીતનો પાવડર બનાવી દેવાનો છે। હવે એમાં આપણે 1.5 ચમચી જેટલો આદુનો પાવડર, જેને જિંજર પાવડર કહીએ છીએ કે ગુજરાતીમાં સૂંઠ પણ કહીએ છીએ, એ એડ કરવાની છે। સૂંઠ એડ કરવાથી સુખડી એકદમ ટેસ્ટી બને છે। હવે આપણે જે થાળીમાં આપણે સુખડી પાથરવાની છે એને ઘીથી ગ્રીસ કરીને સાઈડ પર રાખી દઈશું। હવે એક પેનમાં મેં 4 ચમચી જેટલું જ ઘી લીધું છે। આ સુખડીમાં બહુ ઘીની જરૂર નથી પડતી। હવે બધો ગોળ એડ કરી અને કોન્સ્ટન્ટ હલાવતા જવાનું છે। અહીં આપણે ગોળ કડક ન થઈ જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે, તેથી ફ્લેમ લો રાખીને ગોળ ધીરે ધીરે ઓગળે એ રીતે હલાવતા જવાનું છે। કોન્સ્ટન્ટ હલાવતા તેમાં ધીરે ધીરે બબલ થવાની શરૂઆત થશે। બસ આ રીતે બબલ થઈ જાય પછી આપણે એમાં આપણો જે સિંગનો પાવડર છે એડ કરી દેવાનો છે। આપણે અહીંયા ઉભરો પણ નથી લાવવાનો, એ ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર સુખડી કડક થઈ જાય છે। બસ હવે સિંગનો પાવડર એડ કરીને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું। આ રીતે ધીરે ધીરે મિક્સ કરતા જે આપણું મિક્સર છે સુખડીનું એ હવે પેન છોડવા લાગશે। એમાંથી થોડું થોડું ઘી છૂટું પડશે। બસ આ રીતે વ્યવસ્થિત મિક્સ થઈ જાય પછી આપણે ઘી ગ્રીસ કરેલી જે થાળી છે એમાં પાથરી લઈશું અને થોડું ઠંડુ થાય પછી આ રીતે એના પીસ પાડી લઈશું। તો અહીં આપણી સુખડી એકદમ રેડી છે। અહીંયા હું સુખડી તમને તોડીને બતાવીશ, તમે જોજો કે કેટલી સોફ્ટ બની છે। તો આવી જ રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો તથા બાજુમાં આવેલ બેલ આઇકન દબાવો, જેથી કરી નવી રેસીપીના નોટિફિકેશન તરત મળે। થેન્ક્સ ફોર વોચિંગ।